આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે. લાઇક, સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડીયો. નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા ટંડેલ, સંકલ્પ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. ઉમરખાના વિવિધ સાર્વજનિક નવરાત્રી મહોત્સવમાં એસપીની ટીમે માતાજીના દર્શન કર્યા. વલસાડ જિલ્લામાં પોલીસે પ્રજા સાથે સંવાદ સાધવાનો નવો સેતુ બાંધી કાયદો વ્યવસ્થામાં જોતરાઈ. વલસાડ જિલ્લામાં પોલીસ અધિકારીઓએ પ્રજા સાથે સંવાદ સાધવાનો નવો સેતુ બાંધ્યો છે. ઉમરગામ તાલુકાના વિવિધ સાર્વજનિક નવરાત્રી મહોત્સવમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા ડીવાયએસપી સહિત પીઆઈ પીએસઆઈ ગરબા મંડપમાં જઈ દર્શન કરતા નજરે પડ્યા હતા. લોકો સાથે ચર્ચા કરી વ્યવસ્થા અંગે ચર્ચા અને નવરાત્રીની શુભેચ્છા આપી હતી. વલસાડ જિલ્લા પોલીસની જનતા સાથે સીધી મુલાકાતનો દોર લોકો માટે આનંદ સમૂહ જોવા મળ્યો હતો. મા અંબાની આરાધના કરી તહેવારો સુખ શાંતિથી ઉજવાય તેવી પ્રાર્થના કરી હતી. પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા જાળવી મહિલાઓની સુરક્ષા માટે ચેકિંગ પણ હાથ ધરવામાં હતી. કપરાડા તાલુકાના સુથાળપાડા સામુહિક આરોગ્ય કેન્દ્ર પર સુવિધાનો અભાવ હોવાનો સ્થાનિકો આક્ષેપો કર્યા હતા. યુરિન પ્રોબ્લેમને લઈ એક બાળકને હોસ્પિટલમાં લાવવામાં આવ્યું હતું, જોકે ફરજ પરના તબીબે અહીંયા સુવિધા નથી ધરમપુર વલસાડ લઈ જવાનું કહેતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. બાળક કણસતી હાલતમાં હોસ્પિટલની બહાર જોવા મળ્યું હતું. હોસ્પિટલમાં સુવિધાનો અભાવને કારણે દર્દીઓને વલસાડ ધરમપુર સુધી ધક્કા ખાવા પડે છે અને સુથારપાડા સામુહિક આરોગ્ય કેન્દ્રના તબીબ ઉડા જવાબ આપતા હોવાના સ્થાનિકોએ આક્ષેપો કર્યા હતા. સુથારપાડામાં કરોડોના ખર્ચે હોસ્પિટલ શોભાના ગાંઠિયા સમાન પડી રહેતા આગામી દિવસોમાં જો સુવિધાઓ ન આપવામાં આવે તો હોસ્પિટલને તાળાબંધી કરવાની ચીમકી દર્દીના સંબંધે ઉચ્ચારી હતી. આરોગ્ય કેન્દ્રની અંદર એક નામનું પેશન્ટ આવ્યું હતું, એને પેશાબ ન થવાના કારણે અંદર તકલીફ થતી હતી. ત્યારે પેશન્ટ આવ્યો હતો ઇમરજન્સી વોર્ડમાં, ત્યારે ડૉક્ટરે એવું કીધું હતું કે અહીંયા એની સુવિધા નથી. એને પેલું બ્લેડર ફિટ, એને મેં કીધું કે બ્લેડર ફિટ લગાવો, તો છતાં પણ એ સુવિધા નથી. તો ડૉક્ટર એવું કહેતો કે અહીંયા કોઈ સુવિધા નથી, ધરમપુર ને તો વલસાડ જવું પડશે. એટલી મોટી કરોડો રૂપિયાની સરકારી હોસ્પિટલ છે, છતાં પણ સુવિધા ન મળતી હોય તો પછી કોઈ મતલબ નથી. કરોડો રૂપિયા વેળપીને જે અહીંયા દવાખાનું બનાવવામાં આવ્યું છે, ખાલી ડૉક્ટરો માત્રે ને માત્ર, અમને એવું લાગેલું એવું છે કે માત્ર ને માત્ર અહીંયા મજી મસ્તી કરવા માટે આવ્યો છે. બાકી અહીંયા કોઈ પેશન્ટની સુવિધા નથી, તાત્કાલિક પ્રમાણે પેશન્ટની સુવિધા નહીં થતા અહીંયા ટાળાબંધી કરશે. વલસાડ ડુંગરી હાઈવે પર પડેલ ખાડાઓને લઈ કાર ડિવાઈડર સાથે અથડાઈને 20 ફૂટ જેટલી નીચે પલટી મારતા બે ને ઈજા. નવરાત્રીને લઈ દહાણુ મહાલક્ષ્મી મંદિરે દર્શન કરી સુરતના પરિવાર પરત જતા અકસ્માત નડ્યો. વલસાડ ડુંગરી હાઈવે પર ખાડાઓને લઈ કાર ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. સુરત ખાતે રહેતા સિવિલ કોન્ટ્રાક્ટર મહેન્દ્રસિંહ જસવંતસિંહ સોલંકી પત્ની અને બાળકો સાથે નવરાત્રી નિમિત્તે મહારાષ્ટ્રના દહાણુ મહાલક્ષ્મી મંદિરે દર્શન માટે શનિવારે નીકળ્યા હતા. ધરમપુર ખાતે આવેલ મહેન્દ્રસિંહ સોલંકીના ઘરે એક રાત્રિ રોકાયા હતા. રવિવારે બપોરે 12 કલાકે ધરમપુરથી મહેન્દ્રસિંહ તેમની કાર નંબર GJ05 RS7082 લઈને મહાલક્ષ્મી મંદિરે દર્શન કરવા ગયા હતા. માતાજીના દર્શન કરી મહેન્દ્રસિંહ સોલંકી અને તેમના પરિવાર
4 સભ્યો સાથે સુરત જવા રવાના થયા હતા. વલસાડ હાઈવે ઉપર પડેલા ખાડાઓને લઈ ડુંગરી બામખાડીના બ્રિજ ઉપર પડેલા ખાડાઓને લઈ મહેન્દ્રસિંહે કારના સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર બામખાડીના ડિવાઈડર સાથે અથડાઈને પલટી માર્યા બાદ બામખાડીમાં અંદાજે 15-20 ફૂટ નીચે કાર ખાબકી હતી. ઘટનાની જાણ સ્થાનિક લોકો અને રાહદારીઓને થતા અકસ્માતમાં ઇજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક 108ની ટીમને અને ડુંગરી પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. સ્થાનિક લોકોએ કાર ચાલક સિવિલ કોન્ટ્રાક્ટર અને પરિવારની મદદે દોડી આવ્યા હતા. અકસ્માતની ઘટનામાં કાર ચાલક સિવિલ કોન્ટ્રાક્ટર અને તેમની પત્ની પુત્ર અને પુત્રી એમ 4 લોકોને સ્થાનિક લોકોએ સુરક્ષિત રીતે અકસ્માતગ્રસ્ત બનેલી કારમાંથી બહાર કાઢી 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જોકે ઘટનામાં 12 વર્ષીય બાળક અને મહિલાને ઇજાઓ પહોંચી. સમગ્ર બનાવને પગલે ખાડીમાં પડેલ કારને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચતા ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે ડુંગરી પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે. લાઇક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડીયો.